Career Cafe. હેલો ફ્રેન્ડ્સ, યુથ એક્સપ્રેસની કરિયર કેફે સિરીઝમાં હું પ્રીત ખંડોર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. દોસ્તો, કરિયર માટે આપણને કેટલા બધા કન્ફ્યુઝન્સ હોય છે. ઘણીવાર તો એવું થાય છે કે કોલેજ પૂરી થાય છે પછી આપણને ખબર પડે છે સાલું મારે તો આ કરવા જેવું હતું, અને ત્યારે ખૂબ લેટ થઈ જાય છે. દોસ્તો, ભગવાને આપણને દરેકને એક એવી ક્ષમતા આપી છે જે બીજા કરતાં આપણને અલગ પાડે છે. તો એવી કઈ ક્ષમતા છે, એ કઈ રીતે ખબર પડે? તો દોસ્તો, એવા થોડા એક્ઝામ્પલ્સની આજે મારે વાત કરવી છે. આપણી નેચરલ એબિલિટી, આપણી કુદરતી ક્ષમતાની, ભગવાને આપણને જે ગોડ ગિફ્ટ આપી છે ને તેની. ઘણા છોકરાઓને આપણે જોતા હોઈએ છીએ કે સાંજ પડે ને 8-10 છોકરાઓને શેરીમાંથી ભેગા કરશે, બિલ્ડિંગમાંથી ભેગા કરશે અને નવી નવી રમતો રમશે. ઘણા છોકરાઓ એવા હોય છે, ક્યારે પણ ટૂર પ્લાનિંગની વાત આવે, બધાને ભેગા કરવાની વાત આવે તો બધાને એક સાથે રાખી શકે એવા હોય છે. દોસ્તો, આવા લોકો આવતીકાલના લીડર બની શકે છે, આવતીકાલના નેતા બની શકે છે. અને કોઈ એવું સમૂહનું કામ હોય તો એ સારી રીતે કરી શકે છે. દોસ્તો, એવી જ રીતે ઘણા છોકરાઓને તમે કોઈ પણ મશીન આપી દો, કોઈ પણ રમકડું આપી દો કે કોઈ પણ વસ્તુ આપી દો, એના સ્પેર પાર્ટ્સ છૂટા પાડી નાખે, એને તેની એક એક વસ્તુ ડિટેલમાં ના જાણે ત્યાં સુધી તેઓ જપે નહીં. તો આવા લોકો આવતીકાલના સાયન્ટિસ્ટ બની શકે છે. ઘણા છોકરાઓની તમે નોટબુક જુઓ, નોટબુકના પાછળના પેજ જોવાના, એમાં ખાસ કરીને અલગ અલગ સર ટીચર્સના કાર્ટૂન હોય છે, અલગ અલગ નવી નવી ડિઝાઇન દોરેલી હોય છે. તેમની ક્રિએટિવિટી, ખરેખર બાળકોની ક્રિએટિવિટી પાછળના પેજ પર જોવા મળે છે. તો આવા છોકરાઓ આવતીકાલના ડિઝાઇનર્સ, પેઇન્ટર્સ બની શકે છે. ઘણા છોકરાઓ કન્વિન્સ કરવામાં, લોકોને સમજાવવામાં બહુ હોશિયાર હોય છે. આવા લોકો રેડિયો જોકી બની શકે છે, ન્યૂઝ રિપોર્ટર, જર્નાલિસ્ટ બની શકે છે. દોસ્તો, આપણે એ જોવાનું છે કે એમની કઈ ક્ષમતા કુદરતી છે. ઘણા છોકરાઓ કોઈ પણ વસ્તુમાં બહાનેબાજીમાં હોશિયાર હોય છે, દરેક વસ્તુમાં નાટકબાજ હોય છે, અને મા બાપ કહેતા હોય છે ને કે આના તો દરેક વસ્તુમાં નાટક હોય. તો આવા છોકરાઓ આવતીકાલના થિયેટર આર્ટિસ્ટ બની શકે છે. ઘણા છોકરાઓના પેરેન્ટ્સની ફરિયાદ હોય છે કે અમારા છોકરાઓ રોજ ને રોજ કંઈક નવું પરાક્રમ કરતા હોય, રોજ કંઈક નવું, નવી ધમાલ એની હોય જ. તો દોસ્તો, આવા છોકરાઓ બિઝનેસમાં પણ કંઈક નવું કરતા હોય છે અને આવતીકાલના ધીરુભાઈ અંબાણી બની શકે છે. તો દોસ્તો, આવી કોઈને કોઈ આવડત, કોઈને કોઈ સ્કિલ આપણે છોકરાઓને ઓળખવાની છે. એકવાર આવી નેચરલ એબિલિટી આપણે ઓળખતા થઈ જશું ને તો આપણી કારકિર્દીને 4 ચાંદ લાગી જશે. દોસ્તો, આપણે આપણી નેચરલ એબિલિટીને ઓળખીએ, તેનો કરિયરમાં ઉપયોગ કરીએ અને આપણી કારકિર્દીને સર્વોત્કૃષ્ટ બનાવીએ. ફરી મળીએ કરિયર કેફેમાં આવી જ નવી કોઈ કરિયર વિશેની રોમાંચક વાતો સાથે. તો ત્યાં સુધી અલવિદા.